હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું દૂધીના ઇન્સ્ટન્ટ ઢોકળા. તો ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવા માટે નથી તમારે દાળ ચોખા પલાળવા કે પીસવા, નથી આથો લેવો કે નથી વધારાની કોઈ મહેનત કરવી. ઢોકળા સાથે આપણે મસ્ત મજાની તીખી ચટપટી અને ખાટી મીઠી લસણની ચટણી પણ બનાવશું. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ દૂધીના ઇન્સ્ટન્ટ ઢોકળા. નવા ઢોકળા બનાવવા માટે અહીંયા મેં 1 કપ રવો લીધો છે. અત્યારે તમારી પાસે બારીક સૂજી હોય કે જાડો રવો હોય, કોઈ પણ રવાનો ઉપયોગ કરીને તમે આ ઢોકળા બનાવી શકો છો. 1 કપ રવા સાથે આપણે 1/4 કપ ચણાનો લોટ લેવાનો છે. થોડો ચણાનો લોટ ઉમેરશો ને એટલે ઢોકળા સરસ મોઇશ્ચરવાળા થશે અને સોફ્ટ પણ થશે. તો રવો અને ચણાનો લોટ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે આપણે અડધો કપ દહીં ઉમેરશું. દહીં થોડું ખાટું હશે ને તો ઢોકળા વધારે ટેસ્ટી થશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી ઉમેરતા બેટર તૈયાર કરશું. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, તમારી સાથે મેં લગભગ બધા ઢોકળાની રેસીપી શેર કરેલી છે. મગદાળના ઢોકળા, આથા વગરના ખાટા ઢોકળા, ફરાળી ઢોકળા, ફરાળી દૂધીના ઢોકળા, આવા બધા ઢોકળાની રેસીપી શેર કરેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હજી બેટર થોડું થીક લાગે છે તો થોડું પાણી વધારે ઉમેરશું. રવો છે એટલે બેટર થોડું થીક રાખશું. થોડી વાર થશે ને તો રવો ફૂલી જશે અને બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે આ રીતે મેં થીક બેટર રાખેલું છે. આગળ આપણે જે સામગ્રી ઉમેરશું ને એમાં બેટર થોડું પાતળું થશે અને પછી જરૂર પડશે તો વધારે પાણી ઉમેરશું, પણ અત્યારે વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું જેથી રવો સરસ ફૂલી જાય અને ઢોકળા એકદમ મસ્ત જાળીદાર તૈયાર થાય. અહીંયા મેં દૂધી લીધેલી છે. દૂધીની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ કૂણી દૂધી હોવી જોઈએ. તમે આ રીતે નખ ભરાવો ને તો તમે જુઓ કે સામે પાણી છૂટે છે. આવી કૂણી દૂધી હોય ને એ સ્વાદમાં મીઠી હોય. કડક દૂધી લેશો ને તો અંદર મોટા બિયા હોય અને સ્વાદમાં થોડી કડછી પણ હોય છે. અત્યારે આપણે 1 ટુકડો દૂધીની જરૂર છે. 1 ટુકડો દૂધીનો લઈ લેશું. તો અહીંયા તમે જુઓ સમારતા પણ એકદમ કૂણી દૂધી છે. પાછળનો ભાગ અલગ કરી અને દૂધી ઉપરથી છાલ ઉતારી લેશું. અહીંયા દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે તમે ઈચ્છો તો મિક્સરમાં પેસ્ટ કરી શકો છો, પણ અત્યારે આપણે છીણેલી દૂધીનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મીડિયમ કાણાની છીણી લીધેલી છે. બહુ મોટું છીણ ના હોવું જોઈએ. તો અહીંયા તમે જુઓ કે આપણે આ રીતે છીણ તૈયાર કરવાનું છે. દૂધી છીણી લીધી છે. દૂધીનું છીણ પણ માપ કરીએ ને તો 1 કપ છે. અહીં આપણે દૂધી છીણી લીધી ને ત્યાં સુધીમાં આપણો રવો પણ સેટ થઈ ગયો છે. દૂધીનું છીણ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. એની સાથે 2 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું, જેમાં મેં 3 લીલા મરચાં, 5 થી 6 કળી લસણ અને 1 ટુકડો આદુ લીધેલો. લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધું જ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ ઢોકળા હેલ્ધીની સાથે ટેસ્ટી પણ તૈયાર થશે. દૂધીનું છીણ આપણે મસ્ત મિક્સ કરી લીધું છે. આ બધી પ્રોસેસ કરીએ ને ત્યાં સુધીમાં તમારે ઢોકળા જેમાં સ્ટીમ કરવાના છે ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા બધું મિક્સ થતાં આપણે બેટર થોડું થીક લાગે છે. આટલા થીક બેટર સાથે તમે ઢોકળા બનાવશો ને તો જોઈએ એવા જાળીદાર ઢોકળા તૈયાર નહીં થાય. તો 2 ચમચી જેટલું વધારે પાણી ઉમેરશું. અહીંયા બેટરની થિકનેસ તમને બતાવું ને તો તમે જોઈ શકો છો. આટલું થીક હોવું જોઈએ. આપણે જેવું ખાટા ઢોકળાનું બેટર વધારે ઢીલું કરીએ છીએ ને એટલું ઢીલું નથી કરવાનું, મીડિયમ થીક રાખવાનું છે. હવે આ ઢોકળા એકદમ સોફ્ટ અને જાળીદાર થાય એ માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડાની જગ્યાએ તમે ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. પણ ફ્રેન્ડ્સ, આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલમાં હું તમને એવી જ રેસીપી બતાવું કે તમે ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ સ્વાદિષ્ટ રેસીપી તૈયાર કરી શકો. હવે સોડા એકદમ સરસ એક્ટિવેટ થાય ને એ માટે આપણે લીંબુનો રસ ઉમેરશું અને સરસ મિક્સ કરી લેશું. જો તમારા સોડા બરોબર મિક્સ થયેલા ના હોય ને તો
ઢોકળા ઉપર લાલ ડોટ્સ થઈ જાય છે. એટલે સોડા જો ઉપયોગમાં લેતા હોય ને તો સોડાને બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના. તો તમે જુઓ કે સોડા ઉમેરતા આપણું બેટર સરસ ફ્લપી થઈ ગયું છે. અને ઢોકળા ઠંડા થયા પછી પણ ગળામાં બિલકુલ અટકાય નહીં એ માટે આપણે 1 ચમચી જેટલું તેલ પણ ઉમેરી દઈશું. અહીંયા આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો ગ્રીસ કરેલી થાળીમાં ઉમેરી દઈશું. અહીંયા થાળી મેં પહેલાં જ તેલથી ગ્રીસ કરીને રાખેલી છે. આ રીતે થાળી હલાવશો ને એટલે બેટર થાળીમાં એકદમ સરસ સેટ થઈ જશે. તમે જો પીળા ઢોકળા ઈચ્છતા હોય તો બેટર સાથે થોડી હળદર પણ ઉમેરી દેવાની. ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને ચપટી જેટલો મરી પાવડર પણ છાંટી દેશું. બસ તૈયાર કરેલી થાળી આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. અહીંયા આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. પાણી સરસ ગરમ થઈ ગયું છે. એક લીંબુનું છોતરું આપણે નાખી દઈશું. સ્ટેન્ડ મૂકી દઈશું અને તરત જ તૈયાર કરેલી થાળી સ્ટીમ કરવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું અને 15થી 20 મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઢોકળા સ્ટીમ થવા દઈશું. હવે આપણા ઢોકળા સ્ટીમ થાય ને ત્યાં સુધીમાં ઢોકળા સાથે ખાવા માટે ખાટી મીઠી સ્પેશિયલ લસણની ચટણી પણ બનાવી લઈએ. લસણની ચટણી બનાવવા માટે ખાંડણીમાં આપણે 20થી 25 કળી લસણ ઉમેરશું. લસણ ઝડપથી ખંડાઈ જાય ને એટલે આપણે અડધી ચમચી મીઠું ઉમેરશું. પહેલાં લસણ ખાંડી લેશું જેથી ચટણી બનાવવામાં સરળતા રહે. લસણ ખાંડી લીધું છે તો લસણની સાથે જ આપણે 2 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું અને એ પણ સરસ ખાંડી લેશું. અહીંયા ચટણી ખાંડી લીધી છે. ચટણી એક બાઉલમાં લઈ લેશું. તૈયાર કરેલી ચટણી સાથે આપણે થોડું પાણી ઉમેરશું અને ચટણી પાતળી કરી લેશું. અહીંયા લસણની ચટણીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ઢોકળા સાથે તમે આ ચટણી પણ ખાઈ શકો છો, પણ આ ચટણીને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરશું. જીરું કકડે એટલે ચપટી હિંગ ઉમેરશું અને તરત જ તૈયાર કરેલી લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને લસણની ચટણી તેલ સાથે સરસ કકડાવી લઈશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો તમે ઢોકળા સાથે લસણની ચટણી ખાતા જ હશો, પણ એક વખત મારી રીતે આ નવી ખાટી મીઠી ચટણી ઢોકળા સાથે બનાવી જુઓ. ઢોકળા કરતાં ચટણી વધારે ખવાશે. એટલી સરસ આ ચટણી તૈયાર થાય છે અને આ ચટણી તમે શાકની જગ્યાએ પણ ઉપયોગમાં લઈ શકો છો. એકાદી મિનિટમાં જ અહીંયા તમે જુઓ કે આપણે ચટણી સાથે ઉમેરેલું પાણી બધું બળી ગયું છે અને ચટણીમાં ઉમેરેલું બધું તેલ છૂટું પડી ગયું છે. આ રીતે તેલ સરસ છૂટું પડી જાય ને એટલે ચટણી સાથે અડધા લીંબુનો રસ ઉમેરશું અને 1 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરશું. તમે કહેશો કે લસણની ચટણી સાથે ખાંડ, પણ ફ્રેન્ડ્સ એક વખત તમે બનાવી જુઓ. ઢોકળા સાથે આ ખાટી મીઠી ચટણી બહુ મસ્ત લાગે છે. તો અહીંયા માત્ર 1 જ મિનિટમાં આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. સાઈડ પર રાખી દઈશું અને હવે ઢોકળા ચેક કરી લેશું. તો અહીંયા ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે જોતાં જ અંદાજ આવી જાય કે ઢોકળા એકદમ મસ્ત ફૂલી ગયા છે. ચપ્પુ નાખી અને ચેક કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે આપણું ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. બસ ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલી ઢોકળાની થાળી આપણે બહાર લઈ લેશું. ઢોકળા એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે કટ કરવાના નથી. જો તમે ગરમ ઢોકળા કટ કરશો ને તો ઢોકળા બરોબર કટિંગ નહીં થાય. એટલે ઢોકળા થોડા ઠંડા થવા દેશું. અહીંયા ઢોકળા થોડા ઠંડા થઈ ગયા છે તો કટ કરી લઈએ. અહીંયા ઢોકળા કટ કરતાં જ ફ્રેન્ડ્સ તમને અંદાજ આવી જતો હશે કે કેટલા સોફ્ટ આ ઢોકળા તૈયાર થયેલા છે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, ઢોકળાની જાડી તો તમે જુઓ, એકદમ સોફ્ટ માખણ જેવા ઢોકળા તૈયાર થયા છે.
તો તૈયાર છે ઇન્સ્ટન્ટ દૂધીના ઢોકળા. અહીંયા તમે જાડી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળા. અને એની સાથે જો આવી સ્પેશિયલ લસણની ચટણી મળી જાય ને તો પછી મજા જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.